ક્યારેક કોઈ એક સંતાન આખું ઘર બદલી નાખે છે. હાસ્ય ભરી દે, પ્રકાશ લાવી દે અને પ્રેમને નવી ઓળખ આપીને જાય. યશવી એ એવી જ એક અનમોલ ભેટ. આજે તેના માટે દરેક હૃદય પોતાની વાત કહેશે. વડીલોની આંખોમાં એક એવી શાંતિ હોય છે જેમાં માત્ર સ્નેહ અને અનુભવથી જન્મે છે. યશવી ઘરમાં આવી ત્યારે આ બંને હૃદયોએ તેને દીકરીની જેમ જ સ્વીકારી લીધી. તેણીનો સંસ્કાર તેમને ગર્વનો અનુભવ કરાવે છે અને તેની હાજરી તેમની વાર્ધક્યને નવી ખુશીઓથી ભરી દે છે. યશવીનું મમત્વ તેમના માટે દવા જેવું છે અને તેનો સ્નેહ આ આખા કુટુંબની સૌથી નાજુક પરંતુ સૌથી મજબૂત ડોર છે. હેપી બર્થડે યશુઈ. મારી દીકરીનો બર્થડેમાં નિમિત્તે શુભેચ્છા. કાયમ આગળ વધો, સુખી રહો, આરોગ્ય સારું રહે અને કાયમ માટે ભગવાન એને સુખી રાખે અને મનોકામના ભગવાન પૂરી કરે. મારી દીકરી હોવરની થાય, 2 કુળ ઉજાળે ને હેપી બર્થડે. અને 2 કુળને ઉજાળે તારે ને 4 માવતરની સેવા કરે મારી દીકરી. હેપી બર્થડે. ખૂબ ખૂબ ધન્યવાદ યશવી દીકરીને. એક સસરાનું હૃદય દીકરીને માત્ર પુત્ર વધુ તરીકે નથી જોતું, તે તેને પોતાની સંતાન સમાન સ્થાન આપે છે. અને જ્યારે આવી દીકરી ઘરનું દ્વાર પાર કરે, ઘર માત્ર ભરે નહીં પરંતુ સુખી અને સમૃદ્ધ બને છે. યશવી જેવી સંસ્કારી દીકરી મળવી આ એક આશીર્વાદ છે. યશવી બેટા, તને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ અને અભિનંદન. તું અમારા જીવનમાં, અમારા વાસણી પરિવારમાં એક પુત્રવધુ તરીકે આવી છે, પણ અમે તને એક દીકરીના સ્વરૂપમાં સ્વીકારી છે. તું હંમેશા જીવનમાં ખૂબ પ્રગતિ કર અને તારી દરેક મનોકામના પૂર્ણ થાય એવા અમારા આશીર્વાદ છે. અને તું અમારા પરિવારનું ગૌરવ અને એક આનંદ છો. અને તારા ઉપર ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ ભગવાન અને મા ઉમિયાના આશીર્વાદ સતત વરસતા રહે અને તારી દરેક મંગલ કામનાઓ પૂર્ણ કરે અને આપણા પરિવારનું તું ગૌરવ વધાર એવા ફરીથી આશીર્વાદ સાથે ખૂબ ખૂબ અભિનંદન અને જય શ્રી કૃષ્ણ. સાસુ વહુનો સંબંધ માત્ર સંબંધ નથી, તે એક નાજુક નવું બંધન છે જે પ્રેમથી ઘડાય છે. યશવી જેવી દીકરી આવે ત્યારે ઘરનું વાતાવરણ બદલાતું નથી, પરંતુ ફૂલની મહેક જેવી મીઠાશ ભરાઈ જાય છે. યશવીની હાજરી આ પરિવારમાં એક નવી ઉષ્મા લાવી છે. હેપી બર્થડે યશવી બેટા. જન્મદિવસની તને ખૂબ ખૂબ શુભેચ્છા બેટા. તને માં ઉમિયાના આશીર્વાદ સદાય તારા ઉપર રહે અને તું ખૂબ આગળ પ્રગતિ કર એવા અમારા બધાના આશીર્વાદ. અને જ્યારે મને ભગવાને 2 દીકરા આપ્યા ને ત્યારે મને દીકરીની એક ખોટ લાગી, પણ જ્યારે સમીક્ષા આવી ને ત્યારે એ ખોટ મારી પુરાઈ ગઈ. અને જ્યારે તું અમારા જીવનમાં આવીને ત્યારે યશવી ભગવાને મને જીવનભરની એક દીકરી આપી દીધી. થેન્ક યુ સો મચ ભગવાન. ને તમે અમારા માટે એક દીકરી વહુ નહીં પણ એક દીકરી આપી છે. અને દિલથી તને ખૂબ ખૂબ જન્મદિવસની શુભકામનાઓ એવા અમારા આશીર્વાદ. પરિવારમાં કાકાનો રોલ હંમેશા સંભાળ, માર્ગદર્શન અને પ્રેમથી ભરેલો હોય છે. યશવી જેવી મીઠી દીકરી પરિવારમાં આવે ત્યારે હૃદય પોતાની જાતે જ તેને સ્વીકારી લે છે. યશવીની નમ્રતા કાકાના દિલને તરત જ જીતી લે છે અને તેની હળવી સ્મિતમાંથી ઘરનું વાતાવરણ વધુ મીઠું લાગે છે. યશવી, તારા જન્મદિવસ ઉપર ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ આશીર્વાદ. યશવીની જેમ તારી યશ વધતી રહે, તબિયત સારા રહે, ખૂબ પ્રગતિ કર એવા ખૂબ ખૂબ દિલથી આશીર્વાદ. હેપી બર્થડે યશવી. કાકીનું હૃદય એ એવી છાંય છે જેમાં પુત્રવધુ દીકરીની જેમ સુરક્ષિત અને પ્રેમથી સજ્જડ અનુભવતી થાય. યશવીના મીઠા સ્વભાવમાં કાકી પોતાનું જ પ્રતિબિંબ જોયા કરે, જે પરિવારને વધુ ઉષ્માભર્યું, વધુ પ્રેમાળ અને વધુ પૂર્ણ બનાવે છે. યશવી,
આજે તારું પૃથ્વી પર અવતરણ દિવસ યાની કે તારો જન્મ દિવસ. તને ખૂબ ખુશિયા મળે, પરમાત્મા તારી બધી જ ઈચ્છાઓ પૂરી કરે. આ મંદિરમાં બિરાજમાન ભગવાન તારી હંમેશા રક્ષા કરે. આશીર્વાદ. યશવી, હેપી બર્થડે. દેવર વહુનો સંબંધ મસ્તી, સન્માન અને અંદરના પ્રેમથી ભરેલો હોય છે. યશવી જેવી વહુ હોય ત્યારે આ સંબંધ વધુ મીઠો બને છે. દેવર માટે યશવી માત્ર ભાભી નથી, એક મોટી બહેન જેવી માર્ગદર્શિકા છે. તેની મીઠાશથી ઘરનું હાસ્ય થોડું વધારે ઊંચું લાગે છે. નમસ્તે સૌને. આજે એક બહુ ખાસ દિવસ છે, કેમ કે આજે આપણી પ્યારી ભાભીનો બર્થડે છે. હેપી બર્થડે ભાભી. જે તમે જ્યારે પણ ઘરે આવો ત્યારે પોઝિટિવિટી અને બહુ સારું એન્વાયરમેન્ટ રાખો છો. અમે એ પ્રાર્થના કરી છે કે તમને ભગવાન બહુ જે તમને જોઈએ બધું આપે. તમે લાઈફમાં આગળ વધો, અમારા ભાઈને સંભાળજો અને અમને બધાએ ખુશી થશે. એક જ વર્ષ બાકી છે હવે લગ્નને. જલ્દી આવી આવો. હેપી બર્થડે ભાભી. ગુડ ઇવનિંગ બધાને. ઉમ્મીદ કરું છું કે બધા તમે સાંજે આ વિડીયો જોતા હશો. બટ અ સ્પેશિયલ ગુડ ઇવનિંગ અને સ્પેશિયલ હેપી બર્થડે ટુ માય ડિયરેસ્ટ યશવી ભાભી. ભાભી, તમે જ્યારથી લાઈફમાં આવ્યા છો એવું લાગે છે કે અમારું ફેમિલીનો એક પાર્ટ જે મિસિંગ હતો એ તમારા આવવાથી પૂરો થઈ ગયો છે. લિટરલી એવું લાગે છે કે એક પાર્ટ મિસિંગ હતો એ તમારા આવવાથી પૂરો થઈ ગયો છે. હજી એક વર્ષ છે તમને ઘરે લાવવામાં પરમનન્ટલી, બટ લિટરલી રહેવાતું નથી. વી જસ્ટ કાન્ટ વેઇટ ટુ હેવ યુ હોમ નેક્સ્ટ યર પરમનન્ટલી. એન્ડ હજી તમે બધા ભાઈ જોડે તો મેળાવ કરી લીધો છે ભાઈ જોડે, બટ આ દેવર બાકી છે હજી શાંતિથી મેળાવ કરવા માટે. પ્રસંગોમાં તો આપણે મળીએ જ છીએ, બટ પ્રસંગોમાં ક્યાં આપણે ટાઈમ મળતો હોય છે. બટ વેઇટ કરું છું કે તમે આવો ઘરે, શાંતિથી આપણે બેસીને મેળાવ કરીએ. એન્ડ વન્સ અગેન ભાભી, વિશ યુ અ વેરી વેરી હેપી બર્થડે એન્ડ અ બ્લેસ્ડ બર્થડે. ગોડ બ્લેસ યુ વિથ એવરીથિંગ. એન્ડ થેન્ક યુ સો મચ, તમે જેટલું બી અમારા માટે કર્યું છે ને આગળ બી જે કરવાના છો એના માટે ખૂબ ખૂબ થેન્ક યુ અને હેવ અ ગ્રેટ યર અહેડ. નણંદ અને ભાભીનો સંબંધ મિત્રતા, સમજ અને હળવાશના ધાગાથી બંધાયેલો હોય છે. યશવી સાથે તો આ બંધન વધુ જ સ્વાભાવિક લાગે છે. સમીક્ષા માટે ભાભી માત્ર સગપણ નહીં, પણ એક સહેલી બની જાય છે. યશવીની હાજરીથી સંબંધોનું ગોળ ચક્ર વધુ જ સુગ્રાહ બને છે. Happiest birthday, my dear Bhabhi. I love you so much that I can't thank God enough for sending me such a pure soul like you, a sister like you. તમે મારી માટે મારા ભાભી નહીં બટ મારા મોટા બેન જેવા છો. Thank you so much for all the efforts that you have taken for me, for our family till now. તમે અમારા બધાના દિલમાં એક બહુ જ મોટી જગ્યા બનાવી લીધી ઓલરેડી. And we all love you so much. And on your special day today, I pray કે તમારા આગળના દિવસ બધા જ બહુ સારા જાય, બહુ સક્સેસ અમને મળે લાઈફમાં અને આવી જ રીતના તમે ગ્રો કરો, હેપી રહો અને પોઝિટિવિટીથી ફીલ રહે તમારી લાઈફ. એન્ડ આઈ લવ યુ સો મચ એન્ડ આઈ હોપ કે હું તમારા બધા સ્પેશિયલ ડે, તમારો હર એક દિવસ હું સ્પેશિયલ બનાવી શકું. And yeah, we all love you so much. Thank you for coming into our life and literally changing it into something so beautiful that we didn't expect. We all love you. Mwah. કેટલાક સંબંધો ઘરમાં જન્મે છે અને કેટલાક દિલમાં. ફાઈ અને ફુવા યશવી માટે એવા જ બે હૃદય છે જેઓએ તેને પોતાની જ દીકરી સમજીને હંમેશા દુલારનો આંચલો આપ્યો છે. જે ઘરની વાટિકા સ્નેહના પાણીથી પોષાય, ત્યાં યશવી જેવી નાજુક હૃદયવાળી વહુ આવી જાય, ત્યાં દરેક દિવસ થોડો વધુ પ્રકાશિત અને દરેક સંબંધ થોડો વધુ મીઠું બની જાય. ફાઈ ફુવાનો આખો પરિવાર યશવીને ફક્ત સ્વીકારી લેતો નથી, પરંતુ તેને પ્રેમ, માન અને સાથના નવા અર્થ શીખવે છે. સંબંધ જ્યાં સ્નેહથી વણાય છે, ત્યાં યશવી માટે આ પરિવાર એક આશીર્વાદ સમાન બની રહ્યો છે. ફૂલોની જેમ મહેકતું રહે હંમેશા જીવન તમારું. ખુશીઓ તમારા કદમ ચૂમે, ઘણો બધો પ્રેમ અને આશીર્વાદ અમારો. Happy birthday, Yashvi. May God fulfill all your wishes.
માતૃપક્ષના મામા મામી વહુને દીકરી સમાન જ સ્વીકારી લે છે. યશ્વી જેવી સુઘડ, સંવેદનશીલ અને મૂલ્યોથી ભરપૂર દીકરી હોય ત્યારે એ ગર્વ વધુ ઊંડો બને છે. યશ્વીની નાજુકતા અને તેની મીઠી વ્યવહારિકતા તેમને દિલથી સ્પર્શે છે. હેલો યશુ, હેપી બર્થડે. તારું જીવન સ્વસ્થ અને સારું રહે એવી મા ઉમિયા પાસે પ્રાર્થના. તું ભગત પરિવારની દીકરી, વાસાણી પરિવારની પુત્રવધુ, ભગત પરિવારનું નામ રોશન કર અને વાસાણી પરિવારનું કુળ દીપાવી પ્રાર્થના. યશવી બેટા, જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. ને નિયાણી ભગત પરિવારમાં આવીને એક નિયાણીમાં અમારામાં ત્યાં ઉમેરો કર, તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સ્વસ્થ જીવન રહે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. યશ્વી માટે તેઓ માત્ર સગા નથી, પરંતુ એ બે હૃદય છે. માસીની નમ્ર વાણી અને મમત્વનો સ્પર્શ, અને માસાના ઉદાર સ્વભાવની હળવાશ, જેઓએ યશ્વીને પહેલી જ પડથી પોતાની દીકરી કરી લીધી છે. યશ્વીનું જીવન હંમેશા ખુશીઓથી ભરેલું રહે. હેપી બર્થડે યશવી બેટા. હેપી બર્થડે યશવી બેટા. તારા જીવનમાં હંમેશા ખુશિયા રહે એવી બાપા જલારામ પાસે પ્રાર્થના. હેલો ભાભી, wishing you a very happy returns of the day. Wishing you a day filled with happiness and a year with joy. Happy birthday bhabhi. Happy birthday bhabhi. May your year be filled with sparkle, love and all beautiful things just like you. We love you Yashvi bhabhi. કેટલાક સંબંધો જન્મથી મળે છે અને કેટલાક સંબંધો જીવન આગળ વધે ત્યારે આપણું જીવન સુંદર બનાવવા આવે છે. દીદી, જે ઘરનું મમત્વ, માર્ગદર્શન અને નિખાલસ પ્રેમ સમાન છે, અને જીજુ, જે પોતાના સ્મિતથી એક નવો સંયમ, એક નવો સહારો ઘર સુધી લાવે છે. હેપી બર્થડે યશ્વી. મહાદેવ તારી હર એક ઈચ્છા પૂરી કરે. એન્ડ વન્સ અગેન હેપી બર્થડે યશ્વી મામી ફ્રોમ પ્રિયાંશુ. પ્રિયાંશુ, હાય બોલો મામીને. હેલો. મામીને કહો હેલો. જલ્દી જલ્દી અમારા ફેમિલીના મેમ્બર્સ હવે બની જશો. सूरज की किरणें तेज दे आपको, खिलते हुए फूल खुशबू दे आपको. हम जो देंगे वो भी कम होगा, देने वाला जिंदगी की हर खुशी दे आपको. हैप्पी बर्थडे यश्वी, वी लव यू. પરિવારમાં જેઠ જેઠાણી એ તે સ્તંભ છે જે ઘરનું સંસ્કાર, શાંતિ અને ઉર્જા સૌને વહેંચતા રહે છે. યશ્વી માટે તેઓ ફક્ત સાસરી સંબંધ નથી, પરંતુ એવા માર્ગદર્શક છે જેઓએ તેને પહેલે દિવસે જ પોતાના પ્રેમથી આવકાર્યું. જેઠ જેઠાણીની નજરે યશ્વી એક એવી ઉજાસ છે જે ઘરને વધુ સ્નેહથી ભરપૂર બનાવે છે. તેમના આશીર્વાદમાં અનુભવાય છે રક્ષણ, અને તેમના સાથમાં મળે છે એ નિશ્ચિંતા જે ઘરના મોટા લોકો જ આપી શકે. આજનો તારો જન્મદિવસ છે ખાસ, કેમ કે તું છે સૌના દિલના પાસ. બધી પૂરી થાય તારી દિલની આશ. હેપી બર્થડે યશ્વી. જલ્દીથી આવી જા, મને તારી કંપની જોઈએ છે અને આપણે સાથે બહુ એન્જોય કરશું. વી લવ યુ. મિત્રો, જે દુનિયા બદલાય ત્યારે પણ બદલાતા નથી. હાસ્ય હોય કે આંસુ, જે બાજુમાં ઊભા રહે છે એ સાચા મિત્રો કહેવાય. અને યશ્વી માટે એવા મિત્રો હોવું એક આશીર્વાદ જ છે, જે તેની સાથે સપનાઓને પાખ આપે છે અને પડકારોમાં તેની હિંમત બનીને ઊભા રહે છે. હેલો યશ્વી, હેપી બર્થડે. વિશ યુ મેની મેની હેપી રિટર્ન્સ ઓફ ધ ડે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને હવે એ વ્યક્તિ જેના માટે યશ્વી માત્ર એક નામ નથી, એક ભવિષ્ય છે, એક સપનું છે, એક સાથીદાર છે, જેના હાથમાં હાથ મૂકીને આખું જીવન પસાર કરવાની વચનબદ્ધતા છે. જેણે યશ્વીમાં પોતાની ખુશી, પોતાનું કુટુંબ અને પોતાનું આવતું કાલ જોઈ લીધું છે. આજે એ પોતાના હૃદયની વાત કહેવા જઈ રહ્યો છે.
હેપી 24 માય લવ. આજનો દિવસ બહુ ખાસ છે બિકોઝ તારો ફર્સ્ટ બર્થડે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ અને હું તને થેન્ક યુ બોલવા માંગુ છું બિકોઝ તે આ ફેમિલીને ખાલી મારી ફેમિલી સમજીને નહીં બટ તારી પોતાની ફેમિલી સમજીને પ્યાર કર્યો છે અને હું બહુ બ્લેસ્ડ ફીલ કરું છું દેટ તું મારી લાઈફમાં આવી અને હંમેશા હું એવા આશીર્વાદ આપું છું કે તું લાઈફમાં બહુ પ્રગતિ કરે, બહુ ખુશ રહે અને બધા એનું આમ જ ધ્યાન રાખતી રહે. એકચ્યુઅલી જ્યારે મેં તને ફર્સ્ટ ટાઈમ જોઈ ત્યારે મને લવ એટ ફર્સ્ટ સાઇટ થઈ ગયો હતો તારાથી અને આપણું બહુ કોઇન્સિડન્સલી મળવાનું થયું અને બહુ કહેવાય ને કે ભગવાને લખેલી હતી આ ઈ જોડી છે અને હું સાચે ભગવાનને થેન્ક યુ કહું છું કે તને મારી લાઈફમાં મોકલવા માટે. લાઈફની તને બધી ખુશીઓ મળતી રહે, આમ જ તું ખુશ રહે, બધાનું ધ્યાન રાખતી રહે એવી મારી મા ઉમિયાથી પ્રાર્થના. તે સાચે મમ્મી પપ્પાને, બા બાપુજીને, ચાચુ ચાચીને બધાને એટલો પ્રેમ આપ્યો છે એ જોઈને મને બહુ ગર્વ મહેસૂસ થાય છે. સાવનને, કીર્તનને અને સમીક્ષાને તું તારા નાના ભાઈ અને બેન સમજીને ચાલે છે એ બી જોઈને મને બહુ જ ઇમોશનલ ફીલ થાય છે ક્યારેક. તું મારી લાઈફમાં હંમેશા આમ જ બધાને પ્રેમ કરતી રહેજે, તું ખુશ રહેજે અને આપણે લાઈફમાં આગળ બહુ બધી મોમેન્ટ્સ હજી બનાવવાની બાકી છે. સો હવે આપણે 1 વર્ષના અંદર આપણી લાઈફ સ્ટાર્ટ કરશું ભેગા. હું બહુ એક્સાઇટેડ છું આપણા લગ્ન માટે. સો જલ્દીથી આવી જા અને બહુ અમે વેઇટ કરી છે ઈગરલી તને ઘરમાં વેલકમ કરવા માટે. આઈ લવ યુ સો મચ દેટ હું હંમેશા તારું આમ જ ધ્યાન રાખીશ, તારી કેર કરીશ, તને હંમેશા હંમેશા બહુ બધો પ્યાર આપીશ. યશ્વી, તું અમારી માટે માત્ર દીકરી કે પરિવારનો એક ભાગ નથી. તું આપણા હૃદયોની નરમ ધડકન છે. તારી હાજરીથી ઘર ઉજ્જવળ બને છે. તારા હાસ્યથી દરેક પળ જીવંત થાય છે. તું જેમ ચમકે છે એમ જ ચમકતી રહેજે, કારણ કે તારી ચમક માત્ર તારી નથી, તે આખા પરિવારનું સૌભાગ્ય છે. તારા જીવનમાં પ્રેમ અને પ્રકાશ હંમેશા વહેતા રહે. તારો માર્ગ હંમેશા આશીર્વાદોથી રોશન રહે અને તારી દરેક પળમાં ખુશીઓની મહેક છવાયેલી રહે. જીવન જ્યાં વળાંક લે ત્યાં તારી હિંમત તારો સાથ બને અને જ્યાં સપનાઓ આકાશ તરફ ઉડાન ભરે ત્યાં તારી પાંખોને ક્યારેય થાક ન લાગે. તું જ્યાં ઊભી રહે છે ત્યાં સ્નેહ ઉગે છે. તું જ્યાં સ્મિત કરે છે ત્યાં ઉજાસ ફેલાય છે. તું જેવી છે એ રીતે જ રહે છે, કારણ કે તારી જ હાજરી આ પરિવારનું સૌથી સુંદર આશીર્વાદ છે. Yashvi, happy birthday